पालनपुर तालुकाना नानी भटामल गामना एक ज परिवारना चार लोकोए दातीवाड़ा डेममां पड़ी आपघात करी लेता हड़कंप मची जवा पाम्यो छे। सासु पुत्रवधु अने बे संतानोए पति अने ससराना त्रासथी आत्महत्या करी लेता पालनपुर तालुका पोलीसे ससरा अने पतिनी अटकायत करीने वधु तपास हाथ धरी छे। पालनपुर तालुकाना नानी भटामल गामे ससरा अने पतिना त्रासथी परिणीताए बे संतानो अने सासु साथे एकबीजाना हाथ दोरડાથી બાંધીને દાતીવાડા ડેમમાં આપઘાત કરી લીધો હતો। જો કે સ્થાનિક લોકોએ દાતીવાડા ડેમમાંથી એક જ પરિવારના ચાર લોકોની લાશોને બહાર કાઢતા તેમની લાશોને પોસ્ટમોર્ટમ માટે ખસેડાઈ હતી, જેમાં પતિ અને સસરાના અમાનુષી ત્રાસથી કંટાળીને પુત્રવધુએ 8 વર્ષની દીકરી, 5 વર્ષના પુત્ર અને સાસુ સાથે દાતીવાડા ડેમમાં સામૂહિક આપઘાત કરી લેતા હડકંપ મચી જવા પામી છે। ઘટનાની વાત કરીએ તો દાતીવાડાના ભાટલી ગામના નૈનાબાના લગ્ન 11 વર્ષ અગાઉ પાલનપુર તાલુકાના નાની ભટામલ ગામે થયા હતા। જો કે સંયુક્ત પરિવારમાં રહેતા પતિ અને સસરા વગર વાંકે મારઝૂટ કરતા હતા અને અમાનુષીય ત્રાસ આપતા હતા, તેમજ ઘરેથી કાઢી મૂકતા હતા અને તેની સાસુ પર પણ ત્રાસ ગુજારતા હતા। આખરે પુત્ર વધુથી સહન ન થતા તેને બે સંતાનો અને સાસુ સાથે ઘર છોડી દીધું હતું। જો કે તેનો એક પુત્ર સ્કૂલે ગયો હોવાથી તે તેમની સાથે ન જતા તે બચી ગયો હતો। પુત્ર વધુ, સાસુ અને તેના બે સંતાનોએ દાતીવાડા ડેમમાં પડીને આપઘાત કરી લેતા તેના ભાઈએ પાલનપુર તાલુકા પોલીસ મથકે તેના બહેનના પતિ અને સસરા સામે ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પાલનપુર તાલુકા પોલીસે પતિ નારણસિંહ ચૌહાણ અને સસરા ગેનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે। મૃતકોમાં નૈનાબા નારણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 30 જેવું પુત્ર વધુ છે, કનુબા ગેનસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 55 જેવું સાસુ છે, સપનાબા નારણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 8 પુત્રી અને વિરમસિંહ નારણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 5 પુત્રનો સમાવેશ થાય છે। બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના દાંતીવાડા જે ડેમ છે ત્યાં ગત તારીખ 5/11/2023 રોજ નાની ભટામણ ગામના ચાર પરિવારના સદસ્યો, જેમાં જે નૈનાબા વાઇફ ઓફ નારણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 30, સપનાબા નારણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 8, વિરમસિંહ નારણસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 5 અને કનુબા ગેનસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 55, તેઓ દાંતીવાડા ડેમમાં ડૂબી જઈને અને આત્મહત્યા કરી લીધી હતી, જે બાબતમાં પોલીસ દ્વારા તેમને રાત્રિ દરમિયાન કાર્યવાહી કરીને રાતોરાત તેમની ડેડ બોડી એમાંથી કાઢવામાં આવી હતી અને જેમાં પોલીસ દ્વારા તેનું ઊંડાણપૂર્વક તથ્યનો તપાસ કરતા તેમાં જાણવા મળ્યું કે પારિવારિક ત્રાસ અને માનસિક ત્રાસના અને શારીરિક ત્રાસના લીધે તેમના જે પતિ અને સસરા વિરુદ્ધ જે મરણ જનાર છે નૈનાબા તેમના ભાઈ ફરિયાદી પ્રવીણસિંહ જગતસિંહ વગેરેનોએ પાલનપુર તાલુકા ખાતે તેમની ફરિયાદ આપેલી હતી। આ ફરિયાદના અનુસંધાને હાલમાં તાત્કાલિક ગણતરીના કલાકોમાં આરોપી ગેનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણને પોલીસ દ્વારા ઝડપથી પકડી પાડવામાં આવેલ હતા અને આગળની કાર્યવાહી હાલ પાલનપુર તાલુકા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે। આ વિગતમાં જો ખાસ પોલીસ તરફથી અને બનાસકાંઠા જિલ્લા પોલીસ તરફથી અમે બનાસકાંઠા જિલ્લાના તમામ જે નાગરિકો છે અમે સંદેશો પાઠવવા માગીએ છીએ કે આવી કોઈ બાબતમાં આત્મહત્યા કરવી એ જિંદગીનો એક છેલ્લો નિર્ણય ન હોઈ શકે અને આવો કોઈ પણ પારિવારિક કે કોઈ પણ કલેશ હોય તો આ પોલીસનો નિસંકોચ આપ સંપર્ક કરી શકો છો। આપ જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા અભિયાન 181 એક હેલ્પલાઇન આપણે જાહેર કરવામાં આવેલી છે, એ હેલ્પલાઇનનો આપ ગમે ત્યારે પણ રાત્રિ અને દિવસમાં ગમે ત્યારે પણ સંપર્ક કરી શકો છો। સખી હેલ્પ સેન્ટર પણ મહિલા પોલીસ સ્ટેશન ખાતે કાર્યરત છે, તે આપણા પરિવારના કોઈ પણ પ્રશ્નો હોય એનું પણ અમે સોલ્યુશન કરી આપીશું। આપ નિસંકોચ ક્યારે પણ જ્યારે પણ આપ પોલીસનો સંપર્ક કરશો ત્યારે પોલીસ દ્વારા અમે તેનું નિરાકરણ લાવવા માટે સંપૂર્ણ પ્રયત્નો કરીશું, પણ આત્મહત્યા ક્યારે પણ કોઈ પણ બાબતનું છેલ્લો ઓપ્શન નથી અને ખાસ કરીને આવા કોઈ બાબતમાં જ્યારે પણ આપ લાગે કે પોલીસ સ્ટેશન દ્વારા ન મદદ કરી શકતી હોય તો ઉપરી અધિકારીનો પણ આપ નિસંકોચ આપ સંપર્ક કરી શકો છો। BS9 TV સાથે દીપક પુરોબિયા બનાસકાંઠા।